એપિસ્ટેક્સિસની વાત કરીએ તો એમાં ઇન્ટરનલ કેરોટિડ ઓફથેલ્મિક આર્ટરી આપે, એન્ટીરિથમોડલ, પોસ્ટિરિથમોડલ, એન્ટીરિથમોડલ આગળ આવી. ઓકે, પછી બીજી એક્સટર્નલ કેરોટિડ હોય એ મેક્સિલરી આપે અને ફેશિયલ આપે. તો ફેશિયલ બ્રાન્ચીસ ઓફ ધ ફેશિયલ એક અહીંયા આવી. ઓકે, પછી ગ્રેટર પેલેટાઇન, લેઝર પેલેટાઇન આવી. ઓકે, અહીંયા મેક્સિલરીની સ્પિનો પેલેટાઇન આર્ટરી ઓફ એપિસ્ટેક્સિસ કહેવાય, બ્રાન્ચીસ ઓફ સ્પિનો પેલેટાઇન આર્ટરી. ઓકે, તો આરિયા એન્ટીરિથમોડલ. ઓકે, એન્ટીરિથમોડલ, બ્રાન્ચીસ ઓફ ફેશિયલ અને સ્પિનો પેલેટાઇન આર્ટરી, બ્રાન્ચ ઓફ મેક્સિલરી, બ્રાન્ચ ઓફ એક્સટર્નલ કેરોટિડ. આ બનાવે આપણી એન્ટિયર એપિસ્ટેક્સિસ. ઓકે, લિટર્સ એરિયા કેઝલ બેક પ્લેક્સસ. ઓકે, મોસ્ટ કોમન કોઝ ઓફ નો સ્પીકિંગ અને કંટ્રોલેબલ હોય. ઓકે, કંટ્રોલેબલ હોય. ઓકે, ધીસ ઇઝ એન્ટિયર એપિસ્ટેક્સિસ. મોસ્ટ પોસ્ટિરિયર હોય ને વોડરૂપ્સ વેનસ પ્લેક્સસ. ઓલું લિટર્સ એરિયા કેઝલ બેક, આ વોડરૂપ્સ. હાઇપરટેન્શન એલ્ડરલી એડેડ પુઅરલી કંટ્રોલમાં થાય. ઓકે, હાઇપરટેન્શન એલ્ડરલી એડેડ પુઅરલી કંટ્રોલમાં. આમાં લિટર એરિયામાં પોસ્ટિરિયર મોડલ ના હોય. ઓકે, એક ક્વેશ્ચનમાં પોસ્ટિરિયર મોડલ ના હોય. ઓકે, પછી આપણે શું ટ્રોટર્સ મેન્યુઅર કરીએ. ઓકે, નેઝલ એન્ડોસ ટ્રોટર્સ મેન્યુઅર પિંચિંગ કરશું. ઓકે, ટ્રોટર્સ મેન્યુઅર. ઓકે, અને એનાથી કંટ્રોલેબલ થઈ જશે. જો ના થાય તો નેઝલ એન્ડોસ્કોપી, કોટરી અને પેકિંગ કરશું. નેઝલ એન્ડોસ્કોપી, કોટરી, પેકિંગ તોય ના થાય તો ટેસ્પાલ કરશું. વોટ ઇઝ ટેસ્પાલ? ટ્રાન્સ nasal endoscopy ligation of the spinopalatine artery. Spinopalatine artery, artery of epistaxis કે તો spinopalatine artery, that is artery of epistaxis, એના કરશું ટેસ્પા. ટ્રાન્સસ્પિનોડલ endoscopic ligation of the ટેસ્પાલ. ઓકે, ટેસ્પાલ endoscopic ligation of the spinopalatine artery. ઓકે, that is ટેસ્પાલ કરશું. હવે વાત કરશું આરિયા એક્સટર્નલ ઇયરની. ઓકે, એક્સટર્નલ ઇયરની રોટેટ કરી દે આને, સિલેક્ટ કરીએ. ઓકે, સો લેટ્સ ટોક એક્સટર્નલ ઇયર. તેમાં આ બાજુ આવશે, અહીંયા ફેસ હશે આખું એનું. ઓકે, ફેસ હશે તો ઉપરનો જે ભાગ હશે ધીસ ઇઝ ઓરિક્યુલો ટેમ્પોરલ નર્વ. ઓકે, આ ઓરિક્યુલો ટેમ્પોરલ નર્વ. અંદરવાળો જે પોર્શન હશે અંદર તે 7th અને 10th નર્વ. ઓકે, 7th અને 10th ઓરિક્યુલો ટેમ્પોરલ અને બહારનું ગ્રેટર ઓરિક્યુલર નર્વ. ઓકે, તો સેમ પાછળની બાજુ લઈએ તો અંદરવાળો લઈએ 7, 10, બહારવાળો 12 લઈએ ગ્રેટર ઓરિક્યુલર, અને ઉપરનો જે પાછળનો ટકલાવાળો દેટ ઇઝ લેઝર ઓસિપિટલ આવતો ધીસ ઇઝ લેઝર એસિપોટલ. ઓકે, આ ઓરિક્યુલો ટેમ્પોરલ હતું. ઓકે, નો ગ્રેટ ઓસિપિટલ ના. ઓકે, ગ્રેટ નથી. ઓકે, ગ્રેટર ઓસિપિટલ ગો અવે. ગ્રેટર ઓસિપિટલ હોય તો જોઈ લેવાનું, ગો અવે. ઓકે, પછી 9th ઇઝ જેકોબ્સન મિડલ ઇયરમાં. ઓકે, જેકોબ્સન મિડલ ઇયરમાં. ઓકે, હવે અહીંયા જોઈએ દેટ ઇઝ એન્ટિરિયર વોલ અને રૂફ જે વાત કહીએ, એક્સટર્નલ ઓડિટરી કેનાલ કહીએ તો એન્ટિરિયર વોલ અને રૂફ જે હોય ધીસ ઇઝ બાય ઓરિક્યુલો ટેમ્પોરલ નર્વ. અને પોસ્ટિરિયર વોલ અને ફ્લોર જે હશે દેટ ઇઝ બાય પોસ્ટિરિયર વોલ ફોલ બાય ક્રેનિયલ નર્વ 7 અને 10. ઓકે, પોસ્ટિરિયર વોલ ફ્લોર, એન્ટિરિયર વોલ રૂફ બાય ઓરિક્યુલો ટેમ્પોરલ નર્વ. એક્સટર્નલ ઓડિટરી કેનાલની વાત થઈ રહી છે. ઓકે, તો ઓરિક્યુલો ટેમ્પોરલ, એન્ટિરિયર વોલ રૂફ, 7, 10, પોસ્ટિરિયર વોલ અને ફ્લોર. રિફરુટલજિયા સૌથી વધારે આમાં જ ક્વેશ્ચન આવે છે કે ટોન્સિલાઇટિસમાં જો થાય દેટ ઇઝ 9th નર્વ. ઓકે, 9th નર્વ ઇઝ કઈ? 9th નર્વ ઇઝ જેકોબ્સન મિડલ ઇયર વાળી. ઓકે, ટોન્સિલાઇટિસ. લેરિંગ્સ ફેરિંગ્સી આવે, લેરિંગ્સ ફેરિંગ્સ દેટ ઇઝ 10th ક્રેનિયલ નર્વ. ઓકે, 10th ક્રેનિયલ નર્વ એને જ કહેવાય આર્નોડ્સ. અને એક ક્વેશ્ચન હતો અલ્સરેટિવ લેઝન ઓન ધ વેલેક્યુલામાં હોય તો કયા દ્વારા રિફર થશે? એમાં ઇયર પેન થયો તો કઈ નવી ઇન્વર્ડ હશે? દેટ ઇઝ 10th નર્વ. ઓકે, લેરિંગ્સ ફેરિંગ્સમાં આવે વેલેક્યુલા. ઓકે, અલ્સરેટિવ લીઝન ઇન વેલેક્યુલા. પછી ફેસમાંથી જો આવે તો ઓપ્થેલ્મિક મેક્સિલર મેન્ડિબ્યુલર. ઓકે, ફેસમાંથી V3 બાય ઓરિક્યુલો ટેમ્પોરલ બ્રાન્ચ. ઓકે, તો ફેસમાંથી આવે V3 ઓરિક્યુલો ટેમ્પોરલ બ્રાન્ચ. ઓકે, પછી બીજું કયું ટોન્સિલાઇટિસ તો 9th, લેરિંગ્સ ફેરિંગ્સ કે તો 10th. ઓકે, એક્સટર્નલ ઓડિટરી કેનાલની વાત કરીએ આપણી કેનાલ તો 24 મિલીમીટરની હોય. એક્સટર્નલ 24 મિલીમીટર. ઓકે, આઉટર 1/3 હોય. આઉટર 1/3 દેટ ઇઝ કાર્ટિલેજિનિયસ હોય. ઇનર 2/3 તો આઉટર 1/3 કાર્ટિલેજ, ઇનર 2/3 હોય દેટ ઇઝ બોની હોય. હુસ્કે. ઓકે, બોની હુસ્કે પેરોટિડમાં હોય. ઓકે, બોની હુસ્કે પેરોટિડમાં નીકળે. આઉટર 1/3 હોય, કાર્ટિલેજિનિયસ હોય, સેન્ટરની કહેવાય. ઓકે, કાર્ટિલેજિનસ સેનોટરીની, લેસ દેન 4 યર પેરોટિડમાં. ઓકે, લેસ દેન 4 યર હોય તો પેરોટિડમાં, બાકી નોર્મલી બોની હુસ્કેવાળી પેરોટિડમાં હોય. કાર્ટિલેજિનસ છે, વેક્સી અને હેર ફોલિકલ પ્રેઝન્ટ હોય. પછી સિરિંજિંગ ડાયરેક્શનની વાત કરીએ તો સિરિંજનું જે ડાયરેક્શન હશે ઇટ ઇઝ અપવાર્ડ, આઉટવાર્ડ, બેકવાર્ડ. કેવું હશે? અપવાર્ડ હશે, આઉટવાર્ડ હશે અને પછી બેકવાર્ડ હશે. ઓકે, આઉટવાર્ડ, બેકવાર્ડ. સિન્કોપિક થઈ જાય સિરિંજિંગ વખતે દેટ ઇઝ આર્નોલ્ડ નર્વ, 10th નર્વ દેટ ઇઝ પેરાસિમ્પેથેટિક. ઓકે, સિરિંજિંગ કરતા હોય સિન્કોપી થઈ જાય દેટ ઇઝ આર્નોલ્ડ નર્વ, 10th નર્વ. હિડ્ઝલબર્ગર સાઇન દેટ ઇઝ 7th ક્રેનિયલ નર્વ. ઓકે, વેસ્ટિબ્યુલર સ્વાનોમાં 7th ક્રેનિયલ નર્વ. અને એક્સટર્નલ ઓડિટરી કેનાલ પોસ્ટિરિયર અને ફ્લોર વાળી. ઓકે, 7th ક્રેનિયલ નર્વ, હિડ્ઝલબર્ગર સાઇન. ઓકે, 7th ક્રેનિયલ નર્વ, એક્સટર્નલ ઓડિટરી કેનાલ
પોસ્ટિરિયર અને ફ્લોર. ઓકે, પોસ્ટિરિયર ફ્લોર 7th ક્રેનિયલ નર્વ આપણે કીધું હતું. પોસ્ટિરિયર ફ્લોરમાં એક્સટર્નલ ઓરિક્યુલર ઇટસેલ બર્ગર સાઇન વેસ્ટિબ્યુલર સાનોમામાં જોવા મળે. એમાં શું થાય? ઇટ ઇઝ એનેસ્થેસિયા થઈ જશે. ઓકે, એનેસ્થેસિયા 7th ક્રેનિયલ નર્વ એક્સટર્નલ ઓડિટરી કેનાલ. ઇન્સિઝુરા ટર્મિનાલિસ જે છે એમાં શું આપણે ઇન્સિઝન આપશો? લેમ્પાટ એન્ડ્યુરલ ઇન્સિઝન અસેસ ટુ ધ મિડલ ઇયર. ઓકે, મિડલ ઇયરના એક્સેસ માટે. ઓકે, કાર્ટિલેજ. ઓકે, કાર્ટિલેજવાળું નહીં હોય. ઓકે, ઇન્સિઝુરા ટર્મિનાલિસ કાર્ટિલેજમાં નહીં કરીએ પણ ઇન્સિઝુરા ટર્મિનાલિસ. ઓકે, પછી આ થઈ ગયું કે ટિમ્પેનિક મેમ્બ્રેનની વાત કરીએ. ટિમ્પેનિક મેમ્બ્રેન ફોર એક્ઝામ્પલ મિડિયલ અને લેટરલ હોય તો મિડિયલ બાય જેકોબ્સન 9 દેટ ઇઝ 9th જેકોબ્સન, લેટરલ બાય 10 તો મિડિયલ 9th, લેટરલ 10. ઓકે, ટિમ્પેનિક મેમ્બ્રેન થઈ ગયું. પછી 9 ને જતું એ મિડલ ઇયરની છે. ઓકે, અને પછી એક્સટર્નલ ઓડિટરી કેનાલનું કીધું કે એન્ટિરિયર વોલ અને રૂફ, પોસ્ટિરિયર વોલ ફ્લોર. તો ધીસ ઇઝ કહ્યું તો ઓરિક્યુલો ટેમ્પોરલ નર્વ અને ધીસ ઇઝ બાય 7th અને 10th નર્વ. ઓકે, અલગ અલગ છે બધું. ઓરિક્યુલો 7, 10 ગ્રેટર ઓરિક્યુલર બધી રિફરોટેલિયા કીધું. ઓકે, પછી ધીસ ઇઝ સર્ફર દેખાય. સર્ફર એક્ઝોસ્ટોસિસ. સર્ફર કહેવાય તો એક્ઝોસ્ટોસિસ ઇન એક્સટર્નલ ઓડિટરી કેનાલ. અને સ્વિમર્સ કહીએ સ્વિમર્સ દેટ ઇઝ સીન ઇન જનરલાઇઝ ઓટાઇટિસ એક્સટર્ના પેઇનફુલ હોય. ઓકે, તો સ્વિમર આરે ઓટાઇટિસ એક્સટર્ના દેટ ઇઝ પેઇનફુલ હોય, પેઇનફુલ. અને સર્ફર દેટ ઇઝ એક્ઝોસ્ટોસિસ ઇન એક્સટર્નલ ઓડિટરી કેનાલ. આ દેખાય ધીસ ઇઝ ગ્રેન્યુલેશન ટિશ્યુ. ઓકે, આવી રીતે ડિસ્ચાર્જ થાય. ડાયાબિટીસમાં જોવા મળશે. ધીસ મેલિગ્નેન્ટ ઓટાઇટિસ એક્સટર્ના. હિસ્ટ્રી ઓફ ડાયાબિટીસ હશે એસોસિએટ વિથ ધ 7th ક્રેનિયલ નર્વ પાલ્સી. ઓકે, 7મા નંબરની નવની પાલ્સી હશે. ઓકે, 7-10 અહીંયા સપ્લાય કરતું હતું, 7-10 અહીંયા વચ્ચેવાળું. ઓકે, તો એની પાલ્સી હશે એસોસિએટેડ ડાયાબિટીસ હશે, ગ્રેન્યુલેશન ટિશ્યુ, મેલિગ્નેન્ટ ઓટાઇટિસ એક્સટર્ના, સ્યુડોમોનાસ એસોસિએટેડ છે, ડ્રગ ચોઇસ સેફ્ટાઝિદીમી, સેફોપેરાઝોન. ઓકે, આપણે મેલિગ્નન્ટ ઓટાઇટિસ એક્સટર્ના છે સેફ્ટાઝિદીમી અને સેફોપેરાઝોન. ટેકનિશિયમ 99 ઇનિશિયલ ડાયગ્નોસિસ. ઓકે, ઇનિશિયલ ડાયગ્નોસિસમાં ટેકનિશિયમ 99 કરશું. ઓકે, બોન અને ફોલો અપ રિસ્પોન્સમાં આપણે ગેલિયમ સ્કેન કરશું. તો ઇનિશિયલ કે તો ટેકનિશિયમ 99 અને ફોલો અપ રિસ્પોન્સ તો ગેલિયમ સ્કેન. ઓકે, સેફ્ટાઝિદીમી, સિફોપેરાઝોન, સ્યુડોમોનાસ કરશે, મેલિગ્નન્ટ ઓટાઇટિસ એક્સટર્ના, ડાયાબિટીસની હિસ્ટ્રી હશે. ધીસ ઇઝ કેરોટાઇટિસ ઓબ્ચુરન્સ દેખાયા ઓબ્લિટરન્સ. ઓકે, ઓબ્લિટરન્સ, કેરોટાઇટિસ ઓબ્લિટરન્સ. ઓકે, ડિસ્કોમેટિક કેરેટેનાઇઝ ઇપિથેલિયમ. ડિસ્કોમેટિક કેરેટેનાઇઝ ઇપિથેલિયમ associated with the widening of the meatus, extensive erosion that is ઓટોમાસ્ટાઇડેક્ટોમી કરવી પડશે. ઓટોમાસ્ટાઇડેક્ટોમી, કેરેટાઇટિસ ઓબ્લિટરન્સ. ધીસ ઇઝ કોલીફ્લાવર ઇયર. તમે દેખાય બોક્સર સીએસ છે. પેરિકોન્ડ્રલ હેમેટોમા, ઇન્સિઝન એન્ડ ડ્રેનેજ કરવું પડશે. હેમેટોમા થઈ ગયું હશે, ઇન્સિઝન ડ્રેનેજ કરશું. કોલીફ્લાવર, બોક્સર સીએસ. ઓકે, મિડલ ઇયરની ઇનાટોમીની વાત કરીએ. મિડલ ઇયરની તો એન્ટિરિયરમાં વાત કરીએ સૌથી પહેલાં તો એમાં હશે આ ઇન્ટરનલ કેરોટિડ આર્ટરી. ધીસ ઇઝ ઇન્ટરનલ કેરોટિડ. એની અંદર હશે સિમ્પેથેટિક પ્લેક્સસ હશે, ઇન્ટરનલ કેરોટિડ આર્ટરી. ઓકે, પછી એક કેનાલ દેખાય કોડા ટિમ્પેની નવ માટે કેનાલ, ધીસ ઇઝ કેનાલ ઓફ હ્યુગિયર. કેનાલ ઓફ હ્યુગિયર. યુસ્ટેશિયન ટ્યુબ દેખાય, ધીસ ઇઝ યુસ્ટેશિયન ટ્યુબ. ધીસ ટેન્સર ટેમ્પેની તો ટી હશે ટેન્સર ટેમ્પેની, યુસ્ટેશિયન ટ્યુબ અને આર્ટરી ધીટ ઇઝ ઇન્ટરનલ કેરોટિડ આર્ટરી. ઓકે, આ થઈ ગયું ટી. પછી બીજા જોઈએ પોસ્ટિરિયર બાજુ જોઈએ. ધીસ ઇઝ એન્ટિરિયર હતું તો પોસ્ટિરિયર બાજુ જોઈએ તો ઓટાઇટસ ઓફ ધ માસ્ટોડેન્ડ્રોમ છે. ઓકે, ધીટ ઇઝ સ્ટેપેડિયસ છે, પિરામિડ એમિનસ છે. ઓકે, પિરામિડ એમિનસ દેખાય. ઓકે, અને કોડા ટિમ્પેની નવ જે હતી અહીંથી આવશે અને અહીંથી આખી એક્સિટ થશે. ઓકે, આવી રીતે ધીસ ઇઝ કેનાલ ઓફ યુગિયર દ્વારા. ઓકે, પછી બીજી જે વોલ હોય એમાં આપણે જોઈએ અંદરની બાજુ તો કયું છે? ધીસ ઇઝ પ્રોસેસસ કોક્લિયોફોર્મિસ. ઓકે, પ્રોસેસસ કોક્લિયોફોર્મિસ છે. પછી પ્રોમોન્ટરી છે, ઓવલ વિન્ડો, રાઉન્ડ વિન્ડો. ઓકે, ઓવલ વિન્ડો, ઓવલ. પછી વલમાં સ્કેબા વેસ્ટિબ્યુલી હશે. ઓકે, અને આમાં ટિમ્પેની હશે રાઉન્ડ વિન્ડોમાં. પછી ધીસ ઇઝ લેટરલ સેમિસર્ક્યુલર કેનાલ. ધીસ ઇઝ ફેલોપિયન કેનાલ. એમાં 7th નંબર રન જશે. લેટરલ સેમિસર્ક્યુલર ફેલોપિયન કીધી. ઓકે, પછી ઓકે આ થઈ ગયું. પછી ઉપર ટેગમેન્ટ ટિમ્પેની હશે. ઓકે, ટેગમેન્ટ ટિમ્પેની. હવે આપણે ઓફિશિયલ નવ થઈ ગયો, ઇન્ટરનલ જ્યુગ્યુલર વેન કહી દીધી. પછી હવે આ આપણે બીજો વ્યૂ જોઈએ એટલે અહીંયાથી આપણે આ સાઈડ આ જે વ્યૂ હશે ઓવલ વિન્ડો જ્યાં સ્ટેપીસ હશે એને આપણે અહીંયાથી જોઈએ તો આ ઓવલ વિન્ડો સ્ટેપીસ જે હશે એ. ઓકે, તો અહીંયા જે સ્ટેપીસ આવી ગયું. ઓકે, તો એની નજીક જે હશે આરી હોય એટલે આ સાઈડની વાત થાય અહીંયા તો એની સૌથી નજીક હશે દેટ ઇઝ એમ અને એલ હશે. ઓકે, તો અહીંયા પહેલાં આપણે એવી રીતે જોઈ લઈએ કે અહીંયા કોડા ટિમ્પેની રન કરે છે. કોડા ટિમ્પેની 7th ક્રેનિયલ નવ અહીંયા છે. 7th ક્રેનિયલ નવ આ જે પાર્ટ હશે પિરામિડ અને સ્ટેપેડિયસ મસલ અટેચ હશે. ઓકે, પિરામિડ સ્ટેપેડિયસ મસલ. પછી ધીસ ઇઝ સાઇનસ ટિમ્પેની. ઓકે, ધીસ ઇઝ સાઇનસ ટિમ્પેની. ઓકે,
સાઇનસ ટિમ્પેની મોસ્ટ કોમન સાઇટ ફોર ધ રેસિડિયલ કોલેસ્ટોમા. ઓકે, સાઇનસ ટિમ્પેની મોસ્ટ કોમન સાઇટ ઓફ ધ રેસિડિયલ કોલેસ્ટોમા. અને ધીસ ઇઝ લેટરલમાંથી આપણે કરશું પોસ્ટિરિયલ ટિમ્પેનોટોમી. ઓકે, આ સાઈડમાંથી આમાં ફેશિયલ રિસેસ હશે, પોસ્ટિરિયર ટિમ્પેનોટોમી અહીંયા થશે, એટલે જ આ સાઇટ છે રેસિડિયલ કોલેસ્ટોમાની. ઓકે, તો અહીંયા જોઈ લઈએ તો ધીસ ઇઝ અ સાઇનસ ટિમ્પેની. ઓકે, આ જે સ્ટેપિસની નજીક છે એકદમ, તો આ જે સાઈડ રહી ધીસ ઇઝ સાઇનસ ટિમ્પેની. ઓકે, ધીસ ઇઝ સાઇનસ ટિમ્પેની. ફ્લોર છે અને એ બધું કીધું. ધીસ ઇઝ પોન્ટિક્યુલસ. ઓકે, રૂફ બનાવશે પોન્ટિક્યુલસ. ઓકે, રૂફ પોન્ટિક્યુલસ બનાવશે સાઇનસ ટિમ્પેની, એટલું યાદ રાખો. આ પિરામિડ એ. ઓકે, ધીસ ઇઝ પિરામિડ. અને જો પિરામિડ જોવું હોય તો અહીંથી જોઈ લો. ધીસ ઇઝ પિરામિડ, તો સ્ટેપેડિયસ અચે થશે. ઓકે, તો ધીસ ઇઝ પિરામિડ એ, સ્ટેપેડિયસ અચે છે. ધીસ ઇઝ સાઇનસ ટિમ્પેનાઈ. થોડું જ ખબર પડે સાઇનસ ટિમ્પેનાઈ. ઓકે, પછી બોન કરીએ તો સ્ટેપિસ બધાને ખબર હોય, પણ મેલિયસ ઇન્કસ. ઓકે, મેલિયસ અને ઇન્કસ કેવું હોય તો મેલિયસ હશે એમાં આપણે આવી રીતે હસતું હશે એકદમ, ને આવી રીતે આમ હશે. અને ઇન્કસ જે હશે, ઇન્કસ એમાં બોડી હશે લેન્ટિક્યુલર પ્રોસેસ, લોંગ પ્રોસેસ. ઇન્કસમાં બોડી જોવા મળશે, એ લેન્ટિક્યુલર પ્રોસેસ, લોંગ પ્રોસેસ હશે. ઓકે, અને હસતું જે હોય દેટ ઇઝ મેલિયસ. ઓકે, આવી રીતે હશે દેટ ઇઝ મેલિયસ, અને લેન્ટિક્યુલર લોંગ પ્રોસેસ હશે એ. ઓકે, હવે આપણે કીધું તો ફેશિયલ રિસેસ જે હતું, ફેશિયલ રિસેસ એમાં પોસ્ટિરિયર ટિમ્પેનોટોમી કરે તો ધીસ ઇઝ કોડા ટિમ્પેની, 7th ક્રેનિયલ નર્વ જાડી દેખાય ત્યાંથી ફેશિયલ નર્વમાં ફેશિયલ રિસેસ કરશે. ઓકે, અહીંથી આમ જશું. ઓકે, ધીસ ઇઝ ડ્યુરલ પ્લેટ, સિગ્મોઇડ સાઇનસ. ઓકે, તો ધીસ ઇઝ ફેશિયલ રિસેસ, આમાં ફેશિયલ નર્વ હોય. ધીસ ઇઝ સિગ્મોઇડ સાઇનસ, પોસ્ટિરિયર ટિમ્પેનોટોમી કરી અહીંથી. ઓકે, આ થઈ ગયું. પછી ઇનર ઇયરની વાત કરીએ. ઇનર ઇયર તો એમાં મેક ઇવન ટ્રાયંગલ પહેલાં યાદ રાખો, આ ભૂલાય છે એટલે મેક ઇવન ટ્રાયંગલ. ઇટ ઇઝ 1.5 સેન્ટીમીટર ડીપ ટુ ધ માસ્ટોઇડ ફોસા. મેક ઇવન ટ્રાયંગલ 1.5 સેન્ટીમીટર ડીપ હશે. એમાં પહેલાં જોઈએ તો એક્સટર્નલ ઓડિટરી કેનાલથી આ જે ધીસ ઇઝ હેન્ડલેસ સ્પાઇન, ઇન્ફિરિયર ટેમ્પોરલ લાઇન અને જોઈન ધ ટુ લાઇન. ઓકે, તો ઇન્ફિરિયર ટેમ્પોરલ લાઇન, હેન્ડલેસ સ્પાઇન, એક્સટર્નલ ઓડિટરી કેનાલ, હેન્ડલેસ લાઇન, જોઈન ધ ટુ લાઇન. ઓકે, 125 સેન્ટીમીટર ડીપ ટુ માસ્ટોઇડ ફોસા. ઓકે, પછી કેનાલની જોઈએ તો સેક્યુલ યુટ્રિકલ હોય પહેલાં. ધીસ ઇઝ સેક્યુલ. ઓકે, સેક્યુલ, અને ધીસ ઇઝ યુટ્રિકલ, સેક્યુલ યુટ્રિકલ. પછી આ અમુક કેનાલ હશે, કઈ છે દેટ ઇઝ સૌથી પહેલાં એન્ટિરિયર છે, એન્ટિરિયર અને પોસ્ટિરિયર ભેગી હશે, અને એન્ટિરિયર પોસ્ટિરિયર ભેગી હશે, અને આડી જે દેખાય દેટ ઇઝ હોરિઝોન્ટલ. ઓકે, હોરિઝોન્ટલને જ કહેવાય લેટરલ. ઓકે, લેટરલનું ખુદનું જ હશે, એન્ટિરિયર પોસ્ટિરિયર ભેગી હશે, એપી ભેગા હોય, અને લેટરલ તો ખુદનો જ હોય, લેટરલ હોરિઝોન્ટલ. અને ધીસ ઇઝ એમ્પુલા, ધીસ ઇઝ ક્રિસ્ટા, સેક્યુલ યુટ્રિકલ કહી દીધું, ધીસ ઇઝ કોક્લિયા. ઓકે, પછી વાત કરીએ સ્કેલા મીડિયા. ઓકે, હવે વાત કરીએ કોક્લિયામાં કેટલા હોય. કોક્લિયામાં તો 3.5 ટર્ન્સ. ઓકે, 3 કોક્લિયા કેટલા ટર્ન હોય દેટ ઇઝ 3. ઓકે, 2 3/4 ટર્ન હોય એવું કીધું આમાં. 2 3/4 ટર્ન્સ મોડ્યુલસના અરાઉન્ડ હોય. ઓકે, મોડ્યુલસના અરાઉન્ડ એટલા ટર્ન હોય. સ્કેલા મીડિયા, એન્ડોલિમ્ફ. સ્કેલા મીડિયા દેટ ઇઝ એન્ડોલિફ. પછી રાઉન્ડ વિન્ડો, સ્કેલા ટિમ્પેની. હવે એ સરખી રીતે જોવું હોય તો મિડલી આપણે વાત કરીએ આની અંદરનું. ઓકે, ઇનર ઇયરમાં તો સૌથી પહેલાં કઈ રીતે હશે તો ધીસ ઇઝ મિડલ. ઓકે, પછી અહીંયા આપણે જોઈએ આ નીચેવાળું તો સ્કેલા ટિમ્પેની હશે, એમાં રાઉન્ડ વિન્ડોમાં સ્કેલા ટિમ્પેની, અને ઓવલ વિન્ડોમાં આપણે કીધું હતું સ્કેલા વિસ્ટિબ્યુલી. ઓકે, તો અહીંયા ઓવલ વિન્ડો હશે. ઓકે, તો ધીસ ઇઝ ઓવલ વિન્ડો, એમાં સ્કેલા વિસ્ટિબ્યુલી, રાઉન્ડ વિન્ડો, સ્કેલા ટિમ્પેની. ધીસ ઇઝ સ્કેલા મીડિયા. ઓકે, સ્કેલા મીડિયા. ઓકે, તો એમાં મેમ્બ્રેન, ધીસ ઇઝ ટેક્ટોરિયલ મેમ્બ્રેન. પછી બીજી કહીએ ધીસ ઇઝ બેઝિલર મેમ્બ્રેન. ઓકે, ધીસ ઇઝ કોક્લિયર નર્વ છે આ કે. ઓકે, અને ટેક્ટોરિયલ મેમ્બ્રેન કહી દીધી, અને બેઝિલર મેમ્બ્રેન કહી દીધી સ્કેલા મીડિયામાં. ઓકે, તો સ્કેલા મીડિયામાં હશે એન્ડોલિફ. રાઉન્ડ વિન્ડો જે હશે, રાઉન્ડ વિન્ડો દેટ ઇઝ સ્કેલા ટિમ્પેની. ઓકે, તો સ્કેલા ટિમ્પેનીમાં રાઉન્ડ વિન્ડો એ જ કીધું. ઓર્ગન ઓફ કોટી કેમાં હતું તો બેઝિલર, આ બેઝિલર મેમ્બ્રેન, દેટ ઇઝ ઓર્ગન ઓફ કોટી. લો ફ્રીક્વન્સી અપાઇકલ ટર્ન, હાઈ ફ્રીક્વન્સી બેઝલ ટર્ન. લો ફ્રીક્વન્સી હોય તો અપાઇકલ ટર્ન, હાઈ ફ્રીક્વન્સી હોય તો બેઝલ ટર્ન. પ્રોમોન્ટરી દેટ ઇઝ બેઝલ ટર્ન. ઓકે, પ્રોમોન્ટરી હાઈ ફ્રીક્વન્સી બેઝલ ટર્ન. ઓકે, પ્રોમોન્ટરી બેઝલ ટર્ન યાદ રાખો. ક્રિસ્ટા ઇન સેમી સર્ક્યુલર કેનાલ, તો ધીસ ઇઝ ક્રિસ્ટા. આપણે હમણાં જ કીધું ક્રિસ્ટા યુટ્રિકલ, સો ધીસ ઇઝ અ ક્રિસ્ટા. ઓકે, આ ક્રિસ્ટા દેખાય, ધીસ ઇઝ ક્રિસ્ટા ઇન ધ સેમી સર્ક્યુલર કેનાલ, રોટેશનલ સ્ટેબિલિટી માટે. ઓકે, તો ક્રિસ્ટા યાદ રાખવું, ક્રિસ્ટા ઇઝ સર્કલ, રોટેશનલ માટે. ઓકે, ડાયનામિક સ્ટેબિલિટી. અને મેક્યુલા હોય યુટ્રિકલ અને સેક્યુલ. ઓકે, તો સેક્યુલ તો સીધા મતલબ વર્ટિકલ સ્ટેબિલિટી, યુટ્રિકલ મતલબ હોરિઝોન્ટલ. ઓકે, તો મેક્યુલા ઇન ધ સેક્યુલ યુટ્રિકલ, તો એવી રીતે યાદ રાખશું. મેક્યુલા ઇન સેક્યુલ એન્ડ યુટ્રિકલ, તો સી ફોર સીધા, વર્ટિકલ તો આ હોરિઝોન્ટલ હશે. અને બીજું કયું રોટેશનલ સ્ટેબિલિટી વાળું કયું થયું, સર્કલ વાળું કયું ક્રિસ્ટા.
સી તે સર્કલવાળું રોટેશનલ. એન્ડોલિમ્ફ હોય, એન્ડોલિમ્ફ સ્કેલામીડિયા, એન્ડોલિમ્ફ કેન યાદ રાખશું, પોટેશિયમ પ્રીડોમિનેન્ટ હોય. ઓકે, પ્રોડક્શન બાય સ્ટ્રાયા વાસ્ક્યુલારિસ, એબ્ઝોર્પ્શન એન્ડોલિમ્ફેટિક સેક. પેરીલિમ્ફ જે હોય દેટ ઇઝ પીએનએસ, દેટ ઇઝ સોડિયમ પ્રીડોમિનેન્ટ હોય પેરીલિમ્ફમાં. અને કોક્લિયર એક્વિડક્ટ હોય, એક્વિડક્ટ એ કનેક્ટ કરશે CSF મેનિન્જાઇટિસથી લેબ્રિન્થાઇટિસ થાય, મેનિન્જાઇટિસથી લેબ્રિન્થાઇટિસ થાય તો કોક્લિયર એક્વિડક્ટ. ઓકે, સેક્યુલ યુટ્રિકલ કીધું, હોરિઝોન્ટલ, સેક્યુલ વર્ટિકલ સીધા. પછી આઉટર હેર સેલ હોય, આઉટર હેર સેલ અને ઇનર હેર સેલ. ઓકે, સો આઉટર હેર સેલ 3 રોઝમાં હોય. ઓકે, ધીસ ઇઝ આઉટર હેર 3 વેરમાં મોડ્યુલેટ, એનું કામ છે મોડ્યુલેટ ધ કોક્લિયર ઇનપુટ. અને ઇનર હેર સેલ હોય સિંગલ રોમાં હશે. ઓકે, ઇનર હેર સેલ હશે સિંગલ રોમાં હશે, એનું કામ શું છે ઇનર હેર સેલનું, આ દેખાય સિંગલ રોમાં, એનું કામ એ ટ્રાન્ઝિયન્ટ ધ સાઉન્ડ. તો આઉટર હેર સેલનું કામ ખાલી મોડ્યુલેટ છે, ઇનરનું ટ્રાન્સમિટ છે. તો કેવું ટ્રાન્સડ્યુસ કરશે? મેકેનિકલ ટુ ધ ઇલેક્ટ્રિક સિગ્નલ અફરન્ટ ટુ ધ સ્પાઇરલ ગેંગ્લિયોન. મેકેનિકલ ને ઇલેક્ટ્રિકમાં અફરન્ટ ટુ સ્પાઇરલ ગેંગ્લિયોન. હવે આપણે આ વાત કરીએ નેક ડાયસેક્શનની. ઓકે, તો સૌથી પહેલાં એના આપણે નેક ડાયસેક્શનમાં પહેલાં લિમ્ફ નોડનું આ ક્લાસિફિકેશન N1, N2, N3 જોઈ લઈએ ગ્લેન્ડોનું. તો સૌથી પહેલાં N1 હોય, N1 આ દેખાય એક, પછી આવી રીતે બેન વધતું જાય. N1 હોય ઇપ્સિલેટર લેસ ધેન 3 સેન્ટીમીટર, ઇપ્સિલેટર લેસ ધેન 3 સેન્ટીમીટર. N2 ABC. ઓકે, તો N1 ઇપ્સિલેટર લેસ ધેન 3 સેન્ટીમીટર. N2 વાત કરીએ તો 1, 2, 3 ABC. ઇપ્સિલેટર 3 થી 6, મલ્ટિપલ લેસ ધેન 6. ઓકે, અને કોન્ટ્રાલેટરલ લેસ ધેન 6. ઇપ્સિલેટરલ, મલ્ટિપલ, કોન્ટ્રાલેટરલ અને N3 મોર ધેન 6. N3 મોર ધેન 6. તો કઈ રીતે આપણે એકવાર અહીંયા લખી દઈએ. ઇટ ઇઝ N1, N2, A, B, C અને N3. N1 હોય એટલે ઇપ્સિલેટરલ લેસ ધેન 3, દેટ ઇઝ ઇપ્સિલેટરલ 3 to 6. પછી મલ્ટિપલ લેસ ધેન 6, અને આમાં કોન્ટ્રાલેટરલ લેસ ધેન 6 અને મલ્ટિપલ મોર ધેન 6. ઓકે, મલ્ટિપલ થઈ જાય મોર ધેન 6. ઓકે, તો ઇપ્સિલેટર લેસ ધેન 3, ઇપ્સિલેટર 3 થી 6. ઓકે, 3 થી 6 મલ્ટિપલ થઈ જાય લેસ ધેન 6, કોન્ટ્રાલેટરલ કંઈ વધારે. ઓકે, પછી એક્સ્ટ્રા નોડલ એક્સટેન્શન હોય એટલે પુઅર પ્રોગ્નોસિસ. ઓકે, એક્સ્ટ્રા નોડલ એક્સટેન્શન થઈ જાય દેટ ઇઝ પુઅર પ્રોગ્નોસિસ. અને ક્રાઇલ અને રેડિકલ નેક ડાયસેક્શન એટલે ક્રાઇલ અને રેડિકલ એટલે સેન્ટ્રલ અને ડેલ્ફિયન લેવલ 6 લિમ્ફ નોડ. ઓકે, ડેલ્ફિયન હોય સેન્ટ્રલ લેવલ 6 લિમ્ફ નોડ. ઓકે, અને ક્રાઇલ અને રેડિકલ હોય, એમાં એકદમ રેડિકલી કાઢી નાખી, અને સેન્ટ્રલ અને ડેલ્ફિયન કે તો લેવલ 6 લિમ્ફ નોડને રિમૂવ કરી. ઓકે, અને આપણે એક એક વસ્તુને બચાવીએ, ટાઈપ 1, ટાઈપ 2, ટાઈપ 3ને. તો કઈ રીતે છે? ફોર એક્ઝામ્પલ ટાઈપ 1 હોય તો એમાં સ્પાઇનલ એસેસરી નર્વને બચાવશું, પછી ઇન્ટરનલ જુગ્યુલર વેઇનને બચાવશું, અને પછી સ્ટર્નોક્લેડોમાસ્ટોઇડ. એટલે નર્વ, વેઇન અને મસલ. ઓકે, તો પહેલાં સ્પાઇનો એસેસરી નર્વ, ઇન્ટરનલ જુગ્યુલર વેઇન, સ્ટર્નોક્લેડોમાસ્ટોઇડ. સ્પાઇનલ એસેસરી, ઇન્ટરનલ જુગ્યુલર, પછી સ્ટર્નોક્લેડોમાસ્ટોઇડ. પછી બધામાં લેવલ 1 to 5 લિમ્ફ નોડ રિમૂવ કરશું. સબમેન્ડિબ્યુલર ગ્લેન્ડ, મેન્ડિબ્યુલર, પેરોટિડ, ટેલ. ઓકે, બધામાં લેવલ 1 to 5 સબમેન્ડિબ્યુલર, પેરોટિડ, ટેલ રિમૂવ કરશું. અને સબલિંગ્યુઅલ ગ્લેન્ડ ઇઝ રિટેન, લિંગ્યુઅલ ઇઝ રિટેન, લિંગ્યુઅલ ઇઝ રિટેન. ઓકે, વાત કરશું હિયરિંગ લોસ ઇવેલ્યુએશન. તો રીનીસ ટેસ્ટ હોય અને આપણો બીજો કયો હતો? વેબર. ઓકે, રીનીસ ટેસ્ટ. રીનીસ ટેસ્ટ હોય તો પોઝિટિવ તો નોર્મલ. ઓકે, પોઝિટિવ આવ્યું તો એનો મતલબ નોર્મલ છે, અથવા સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ છે. ઓકે, એર કન્ડક્શન મોર દેન બોર કન્ડક્શન. ઓકે, નેગેટિવ કેમાં હોય? રીનીસ નેગેટિવ ઇન કેસ ઓફ કન્ડક્ટિવ હિયરિંગ લોસ, જેમાં બોન કન્ડક્ટ મોર દેન એર કન્ડક્શન. ઓકે, કન્ડક્ટિવ હિયરિંગ લોસ. ઓકે, અને બીજું એક હોય સિવિયર સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ. ઓકે, એ આપણે કરીએ. ફોલ્સ નેગેટિવ આવી જાય, દેટ ઇઝ ફોલ્સ નેગેટિવ. ઓકે, એટ ઇઝ એજ કીધું સિવિયર સેન્સરી હિયરિંગ લોસ. ઓકે, ફોલ્સ નેગેટિવ આમાં આવી શકે. ઓકે, પછી વેબર વાત કરીએ. વેબર લોટરલાઇઝ ટુ ધ સેમ સાઇઝ કન્ડક્ટિવ હિયરિંગ લોસ. એટલે ફોર એક્ઝામ્પલ આપણે સોક્સ યાદ રાખીએ. સોક્સ તો સેમ સાઈડ હોય તો કન્ડક્ટિવ, અને ઓપોઝિટ હોય તો સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ. ઓકે, સેમ સાઈડ કન્ડક્ટિવ, ઓપોઝિટ સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ. ઓકે, હવે એબીસી રિડ્યુસ, સ્ક્વાબાચ રિડ્યુસ. ઓકે, એબીસી અને સ્ક્વાબાચ રિડ્યુસ સેન્સરી હિયરિંગ લોસ. ઓકે, આ બંને રિડ્યુસ થાય, એબીસી રિડ્યુસ અથવા સ્ક્વાબાચ રિડ્યુસ. ઓકે, બંને. ઓકે, સ્ટેપેડિયલ રિફ્લેક્સની વાત કરીએ. સ્ટેપેડિયલ અફરન્ટ 8, ઇફરન્ટ 7, પ્રિવેન્ટ હાઇપર એક્યુસિસ. ઓકે, ડેમ્પન ધ લાઉડ નોસિસ. ઓકે, સ્ટેપેડિયલનું શું કામ શું છે? વધારે હાઇપર એક્યુસિસને પ્રિવેન્ટ કરે. ઓકે, હાઇપર એક્યુસને પ્રિવેન્ટ કરશે. ઓકે, એફરન્ટ 8, ઇફરન્ટ 7. અફરન્ટ 8મો ગયો, 7માં આવ્યો. એફરન્ટ 8. ઓકે, પછી એમાં વાત કરીએ તો ધીસ ઇઝ લેફ્ટ સાઈડ. ઓકે, આ લેફ્ટ સાઈડ છે, લેફ્ટ સાઈડ. ઓકે, આ લેફ્ટ સાઈડ, અને ધીસ ઇઝ ઓકે, આ જે દેખાય ધીસ ઇઝ એર કન્ડક્શન. ઓકે, ધીસ ઇઝ એર કન્ડક્શન અને ઓલું બોન કન્ડક્શન. તો એર કન્ડક્શન, બોન કન્ડક્શન તો જોવું હોય પ્રોપર અહીંયા તો આ રહ્યું જો.
હા, તો ધીસ ઇઝ બોન કન્ડક્શન હતું, લેફ્ટ સાઈડ ઓફ બોન કન્ડક્શન. ઓકે, ધીસ ઇઝ બોન કન્ડક્શન હતું. અને આપણું કેન્સર હતું, ધીસ ઇઝ એર કન્ડક્શન. ઓકે, એર કન્ડક્શન. અને આ લેફ્ટ સાઈડનું હતું. સોરી, ધીસ ઇઝ રાઈટ સાઈડ. ઓકે, આ બાજુ ઓપન થાય, ધીસ ઇઝ રાઈટ સાઈડ. ઓકે, આ સાઈડ ઓપન થાય, આ લેફ્ટ સાઈડ હતું. ઓકે, કાંઈ વાંધો નહીં. રાઈટ રેડમાં હોય, લેફ્ટ બ્લુમાં હોય. અને આ બોન કન્ડક્શન માટે હતું, કંઈ નહીં પર નહીં પડે. ઓકે, જો આપણું આ રીતે. ઓકે, આ લાગે લેફ્ટ, પણ ધીસ ઇઝ રાઈટ સાઈડ. ઓકે, આ સાઈડ ખુલે છે એટલે રાઈટ સાઈડથી. તો રાઈટ સાઈડ આ કયું થયું? રાઈટ સાઈડ. ધીસ ઇઝ રાઈટ કાંઈ બોન કન્ડક્શન, રાઈટ સાઈડ બોન કન્ડક્શન. અને આ કયું થયું? ઇટ ઇઝ લેફ્ટ સાઈડ એર કન્ડક્શન. 25થી અહીંથી જોવાનું, એનો મતલબ કે કંઈક તો એબનોર્મલ છે. અને શું છે? લેફ્ટ સાઈડ એર કન્ડક્શન ઇઝ એબનોર્મલ. ઓકે, લેફ્ટ સાઈડ એર કન્ડક્શન ઇઝ એબનોર્મલ. ઓકે, એર કન્ડક્શનમાં વાંધો છે. તો એરબોર્ન ગેપ અને પ્રેઝન્ટ છે, એરબોર્ન ગેપ એ પ્રેઝન્ટ છે. ઓકે, દેટ ઇઝ કન્ડક્ટિવ હિયરિંગ લોસ. ઓકે, કન્ડક્ટિવ હિયરિંગ લોસ. ઓકે, તો કેમ કે રિનીસ ટેસ્ટ જે આપણે જોઈએ, દેટ ઇઝ રિનીસ ટેસ્ટ ઇઝ નેગેટિવ. ઓકે, રિનીસ ટેસ્ટ નેગેટિવ અને એરબોર્ન ઇઝ પ્રેઝન્ટ, દેટ ઇઝ કન્ડક્ટિવ હિયરિંગ લોસ. ટ્યુનિંગ ફોર કહીએ તો 256, 512, 1024. ઓકે, ઓલ 3. ઓકે, 256, 512, 1024. 256, 512, 1024. તો એ આપણે એરબોર્ન ગેપ કેટલો હોય? આ નેગેટિવ 20, 30, 45, 45થી 60. 20, 30થી 45 અને 45થી 60. ઓકે, 45થી 60, 20થી 30, 45થી 60. 256, 512, 1024. ઓકે, હવે લેફ્ટ બ્લુ, રાઈટ રેડ કીધું. ધીસ ઇઝ એર કન્ડક્શન કીધું. આમ કીધું બોન કન્ડક્શન, એર કન્ડક્શન કીધું છે. ઓકે, પછી આપણે આ મિનિયસ અને વેસ્ટિબ્યુલર સ્વામોમાં જોઈએ. મિનિયસ વેસ્ટિબ્યુલર સ્વાનોમાં તો તેમાં સ્પીચ ડિસ્ક્રિમિનેશન કહીએ, સ્પીચ ડિસ્ક્રિમિનેશન સ્કોર વેરી પુઅર હશે. વેસ્ટિબ્યુલર સ્વાનોમાં બિલો 90 હશે. આમાં સેન્સરી ન્યુરલ હશે, આમાં સેન્સોરી ન્યુરલ હિયરિંગ લોસ. સેન્સોરી ન્યુરલ હિયરિંગ લોસ, આમાં બંનેમાં સેન્સરી ન્યુરલ જ છે. ઓકે, સેન્સરી ન્યુરલ. ઓકે, રોલ ઓવર ફિનોમિના અબસેન્ટ અને પ્રેઝન્ટ. ઓકે, રેટરો રોલ ઓવર ફિનોમિના ઇઝ પ્રેઝન્ટ. ઓકે, વેસ્ટિબ્યુલરમાં રોલ ઓવર પ્રેઝન્ટ. રિક્રુટમેન્ટ ઇઝ પ્રેઝન્ટ. સીસી સ્કોર ઓવર 70. અને સ્ટેપેડિયલ રિફ્લેક્સ પ્રેઝન્ટ હશે, નોર્મલ. આમાં અબસેન્ટ એબનોર્મલ. પ્રેઝન્ટ નોર્મલ, અબસેન્ટ એબનોર્મલ. પણ ઇમ્પોર્ટન્ટ શું છે આમાં? જે રોલ ઓવર ફિનોમિના વેસ્ટિબ્યુલરમાં પ્રેઝન્ટ છે. ઓકે, હિયરિંગ લોસ વાર્કે ટ્યુનિંગ ફોર્મ સબ્જેક્ટિવ ટેસ્ટ છે. ટ્યુનિંગ ફોર્મ એમાં કંડક્ટિવ કા સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ જો ખબર પડે તો આપણે પ્યોરટેન એડ્યુમેટ્રી કરીએ. સબ્જેક્ટિવ ટેસ્ટ છે પ્યોરટેન એડ્યુમેટ્રી, અને ટ્યુનિંગ ફોર્મ એ સબ્જેક્ટિવ. ઓકે, એમાં એના પછી આપણે ફ્રી ફિલ્ડ ઓડિયોમેટ્રી કરીએ. ઓકે, ફ્રી ફિલ્ડ ઓડિયોમેટ્રી. પછી આ પીટીએમ આપણે કંડક્ટિવ ખબર પડે, કંડક્ટિવ તો ઇમ્પેડન્સ ઓડિયોમેટ્રી ટિમ્પેનોગ્રામ કરીએ. અને સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ હોય તો કોક્લિયર કરીએ અથવા રેટ્રોકોક્લિયર. ઓકે, રેટ્રોકોક્લિયર દેટ ઇઝ વેસ્ટિબ્યુલર સ્વાનોમાં, એટલે કીધું રેટરો. ઓકે, રેટ્રોકોક્લિયર વેસ્ટિબ્યુલર સ્વાનોમાં. અને કોક્લિયર મેનિયર્સ. ઓકે, કોક્લિયર હોય તો મેનિયર્સ, દેટ ઇઝ સેન્સરી ન્યુરલ હિયરિંગ કોક્લિયર મેનિયર. રેટ્રોકોક્લિયર વેસ્ટિબ્યુલર સ્વાનોમાં. પ્યોરટેન એડ્રોમેટ્રી કરીએ, એમાં સબ્જેક્ટિવ ટેસ્ટ છે ફ્રી ફિલ્ડ ઓડિયોમેટ્રીમાં જોઈએ. પછી સીએચએલ હોય તો ઇમ્પેડન્સ ઓડિયોમેટ્રી, ટિમ્પેનોગ્રામ, ઇમ્પેડન્સ ટિમ્પેનોગ્રામ. ઓકે, આ થઈ ગયું. પછી ટિમ્પેનિક મેમ્બ્રેનની વાત કરીએ. આગળ અને અહીંથી છે ડાયરેક્ટ કે પાર્સ ફ્લેસિડા હોય, પાર્સ ફ્લેસિડા ઇટ ઇઝ આઉટર ઇપિથેલિયમ પ્લસ ઇનર એન્ડોથેલિયમ. આઉટર ઇપિથેલિયમ પ્લસ ઇનર એન્ડોથેલિયમ. ઓકે, એન્ડોથેલિયમ. અને પાર્સ ટેન્સિયા હાઇપર ઇપિથેલિયમ, ઇનર એન્ડોથેલિયમ પ્લસ હારે એક લેયર હશે, દેટ ઇઝ ફાઇબ્રસ લેયર. તો ટેન્સામાં ફાઇબ્રસ લેયર. ઓકે, ફ્લેસિડામાં નહીં હોય. તો ધીસ ઇઝ પાર્સ ફ્લેસિડા. ધીસ ઇઝ પાર્સ ફ્લેસિડા. તો પાર્સ ફ્લેસિડા વાત કરીએ, ધીસ ઇઝ આ ડિગ્રી છે. આ કેટલા 12 o'clock છે, આ 3 o'clock, 6 o'clock. ઓકે, તો અહીંયા દેખાય ધીસ ઇઝ પાર્સ ટેન્સા. ઓકે, ધીસ ઇઝ પાર્સ ટેન્સા. એમાં ફાઇબ્રસ કઈ લે હશે? ફાઇબ્રસ લેયર એક હશે. હવે એન્ટેરો ઇન્ફિરિયર ક્વાડ્રન્ટ હોય એમાં જ આપણે કરશું. અહીંયા એમાં કોન ઓફ લાઇટ હોય. ઓકે, અહીંયા એન્ટ્રો કોન ઓફ લાઇટ હોય, એમાં સાઇટ ઓફ ગ્રુમેટ ઇન્સિઝર. ઓકે, એન્ટ્રો ઇન્ફિરિયર ઇઝ સાઇટ ઓફ ગ્રુમેટ ઇન્સિઝર. માયરિંગોટોમી સિરસ ઓફરાઇટિસમાં કરી, અને મોસ્ટ કોમન સાઇટ ઓફ પરફોરેશન એ જ છે. ઓકે, સાઇટ ઓફ પરફોરેશન એ AIQ, સાઇટ ઓફ ગ્રુમેટ અને માયરિંગોટોમી. ઓકે, સિરસ ઓફરાઇટિસ મીડિયા. ઓકે, હવે કોન હોય 5 હોય રાઈટ અને 7 લેફ્ટ. ઓકે, 5 રાઈટ 7 લેફ્ટ. ઓકે, રેડિયલ ઇન્સિઝન આપી, રેડિયલ ઇન્સિઝન. મેરિંગોટોમી ઇન ASOM. ઓકે, ASOમાં માયરિંગોટોમી કરીએ. પોસ્ટેરો ઇન્ફિરિયર અને કર્વિલિનિયર. પોસ્ટેરો ઇન્ફિરિયર કર્વિલિનિયર ASOમાં માયરિંગોટોમી કરીએ. માયરિંગોટોમી ઇન ASOM, પોસ્ટેરો ઇન્ફિરિયર કર્વિલિનિયર. ઓકે, આ જોઈએ. દેટ ઇઝ આમાં દેખાય એકદમ ગ્લુ ઇયર થઈ ગયું હોય, દેટ ઇઝ ગ્લુ ઇયર. સિરસ ઓટાઇટિસ મીડિયા. એલ્ડરલી હોય, દેટ ઇઝ નેઝોફેરિંજિયલ કેન્સર. યંગમાં એડિનોઇડ. એલ્ડરલીમાં નેઝોફેરિંજિયલ કેન્સર. એલ્ડરલીમાં
અને યંગમાં એડિનોઇડ્સ દેટ ઇઝ બ્લુ ઇયર સિરસ ઓટાઇટિસ મીડિયા. આમાં ગ્રુમેટ ઇન્સર્ટ કરી દીધું બ્લુ ઇયરમાં ટ્રીટમેન્ટ માટે. ઓકે, સિરસ ઓટાઇટિસ મીડિયામાં ધીસ ઇઝ આ દેખાય. હા, દેટ ઇઝ ગ્લોમસ ટિમ્પેનિકમ. ઓકે, ગ્લોમસ ટિમ્પેનિકમ એકમ દેખાય, ગ્લોમસ ટિમ્પેનિકમ. ઓકે, રાઇઝિંગ સનસાઇન એવું દેખાય ગ્લોમસ ટિમ્પેનિકમ. બ્રાઉન સાઇન, બ્લાન્ચિંગ ઓફ ટ્યુમર. ઓકે, બ્લાન્ચિંગ થાય. અને ગ્લોમસ જ્યુગ્યુલર હોય દેટ ઇઝ ફેલ્પ સાઇન. પણ આ બ્લાન્ચિંગ ઓફ ટ્યુમર, બ્રાઉન સાઇન, ગ્લોમસ ટિમ્પેનિકમ. ઓકે, પછી આ શું છે? બુલ્લસ મારીજાઇટિસ, પ્લેન પ્લસ એચએસવી પ્લસ માઇકોપ્લાઝમા. ઓકે, પેઇન પ્લસ એચએસવી અને માઇકોપ્લાઝમા. એચએસવી માઇકોપ્લાઝમા, બુલ્લસ મારીન્જાઇટિસ. ઓકે, ધીસ ઇઝ બુલ્લસ મારીન્જાઇટિસ દેખાય. ધીસ ઇઝ કાર્ટવિલ ટિમ્પેનિક મેમ્બ્રેન, લાઇટ હાઉસ સાઇન. ઓકે, કાર્ટવિલ ટિમ્પેનિક મેમ્બ્રેન, લાઇટ હાઉસ સાઇન. એક્યુટ ઓટાઇટિસ મીડિયામાં જોવા મળે કાર્ટવિલ અને લાઇટ હાઉસ સાઇન. ઓકે, કાર્ટવિલ, લાઇટ હાઉસ સાઇન એક્યુટ ઓટાઇટિસ મીડિયામાં. સ્ટ્રેપ્ટોકોકલ ન્યુમોનિયા, નોન ટાઇપેબલ એચ ઇન્ફ્લુએન્ઝા, એટલે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોનિયા અને એચ ઇન્ફ્લુએન્ઝા. ઓકે, સ્ટ્રેપ્ટોકોકલ ન્યુમોનિયા, એચ ઇન્ફ્લુએન્ઝા, કાર્ટવિલ ટિમ્પેનિક મેમ્બ્રેન. ધીસ ઇઝ બુલ્લસ મારીન્જાઇટિસ. ધીસ ઇઝ ગ્લોમસ ટિમ્પેનિકમ, રાઇઝિંગ સનસાઇન. ગ્રોમેટ હતું, બ્લુ ઇયર, સિરસ ઓટાઇટિસ મીડિયા, એલ્ડરલી નેઝોફેરિન્જિયલ, યંગમાં એડિનોઇડ્સ. પછી આગળ છે દેટ ઇઝ હવે આ જઈએ. હા, આ પરફોરેશન થઈ ગયું. પેઇનલેસ ઓટોરિયા, ટીબી. ઓકે, પરફોરેશન, પેઇનલેસ ઓટોરિયા, ટીબી, કેઝિયસ નેક્રોસિસ દેખાય અહીંયા. આ કયું છે? ધીસ કાર્ટવિલ ટિમ્પેનિક મેમ્બ્રેન, લાઇટ હાઉસ સાઇન, એક્યુટ ઓટાઇટિસ મીડિયા. કાર્ટવિલ, લાઇટ હાઉસ, એક્યુટ ઓટાઇટિસ મીડિયા. એસ નિમોનિયા અને એચ ઇન્ફ્લુએન્ઝા. ઓકે, ધીસ બુલ્લસ માઇરિન્જાઇટિસ. ઓ પેઇન એચએસવી માઇકોપ્લાઝમા, યાદ રાખો. પેઇન પ્લસ એચએસવી અને માઇકોપ્લાઝમા કરશે. ઓકે, એચએસવી માઇકોપ્લાઝમા. ગ્લોમસ ટિમ્પેનિક, રાઇઝિંગ બ્રાઉન, બ્લાન્ચિંગ ઓફ ધ ટ્યુમર. હવે અપ્રોચ ટુ ધ પીટીએ. પીટીએની અપ્રોચ પહેલાં એકવાર આ જોઈ લઈએ કે આ શું છે. ઓકે, સો આ મસ્ત છે. આમ એટલે આ બાજુ લેફ્ટ સાઈડ, હમણાં કીધું લેફ્ટ સાઈડ. ઓકે, લેફ્ટ સાઈડ શું છે? દેટ ઇઝ લેફ્ટ સાઈડ બોન કન્ડક્શન. ઓકે, બોન કન્ડક્શનની વાત થાય અને આવી રીતે હોય દેટ ઇઝ રાઇટ સાઈડ. રાઇટ સાઈડની વાત થઈ છે. રાઇટ સાઈડ ધીસ ઇઝ લેફ્ટ સાઈડ બોન કન્ડક્શન અને રાઇટ સાઈડ એર કન્ડક્શન એ આપેલું છે. અને 25 નોર્મલ હોય, 25 વાળું નોર્મલ હોય ટૂંકમાં. ઓકે, તો બોન કન્ડક્શન હોય દેટ ઇઝ નોર્મલ, એનો મતલબ કે સેન્સરી ન્યુરલ નોર્મલ હોય. અને એર કન્ડક્શન નોર્મલ મતલબ કન્ડક્ટિવ પ્લસ સેન્સરી ન્યુરલ નોર્મલ. ઓકે, તો આ તો એકદમ નોર્મલ જ છે. ઓકે, ધીસ ઇઝ નોર્મલ. હવે આપણે બીજી વાત કરીએ પેથોલોજી. 25-30 છે. ઓકે, 25 આ નીચે. ઓકે, સો આમાં કયું છે? આ સાઈડ આ તો લેફ્ટ સાઈડ વાંધો છે. ઓકે, લેફ્ટ સાઈડ શું છે? લેફ્ટ સાઈડ વાંધો. અને રાઈટ સાઈડ આ રહી. આ કયું છે? આ રાઈટ સાઈડનું છે. ઓકે, રાઈટ સાઈડનું તો અહીંયા જોઈએ. હા, ઓકે, આમથી આમ આ સાઈડની. ઓકે, સો સોરી, ધીસ ઇઝ રાઈટ સાઈડ થાય. કેમ લેફ્ટ થઈ જાય? ઓકે, અહીંયા મેં કીધું તો હમણાં બોન કન્ડક્શન અહીંથી આમ. ધીસ ઇઝ નોટ લેફ્ટ સાઈડ વળી, ધીસ ઇઝ રાઈટ સાઈડ. કન્ફ્યુઝન ફૂલ હો. કઈ બાજુથી ખુલે ને? આ સાઈડથી ખુલે જમણી બાજુ. અચ્છા, ઇટ ઇઝ રાઈટ બોન કન્ડક્શન. અને ધીસ ઇઝ ઓલ્સો એ કન્ડક્શન રાઈટ ટુ છે આખું. રાઈટ એર કન્ડક્શન, બોન કન્ડક્શન હતું. ઓકે, ક્યાં છે? આ જોવા પડશે એકવાર, જોઈ લઈએ. આ લોકો એ થરકી થાય. ઓકે, ક્યાં હતા એર કન્ડક્શન, બોર કન્ડક્શન? નોટ નાઉ.